गुड मॉर्निंग बाल मित्रों, नीलकंठ विद्यालय मोरबी, धोरण HKG, विषय गणित। गणित में 1 થી 100 पॉपकॉर्न साथ की बुक में अपने पेज नंबर 33 पहुँचा छे। पेज नंबर 32 सुधी बधाने पूरु होवु जोईए, त्यां सुधीनू बुक कम्प्लीट करी राखजो। ज्यारे पण बुक मंगावू त्यारे त्यां सुधी पूरु होवु जोईए। हवे आजे आपणे गणित में अवड़ा अंक आपेला छे, अवड़ा अंक लखवाना छे। आजे अवड़ा अंक छे ए एक्जाम में पूछावाना नथी, परंतु बुक में आपेला छे एटले आपणे करशुं। अवड़ा अंक में पाचड़े मींडे 50 अहीं आपेला छे, तो एक बार आपणे एने ट्रेस करवाना छे अने पछी आखी आडी लाइन लखवानी छे। पाचड़े मींडे 50, पाचड़े मींडे 50, पाचड़े मींडे 50, 50 पछी 50 नी पहला, सॉरी 50 पहला 49। तो हवे आपणे 49 एक वार ट्रेस करवाना अने पछी आडी लाइन में लखवाना छे। चोगड़े नवड़े 49, चोगड़े नवड़े 49, चोगड़े नवड़े 49, चोगड़े नवड़े 49। त्यार पहला चोगड़े आठड़े 48 आवे, तो एक वार आपणे अहीं ट्रेस करशुं। चोगड़े आठड़े 48, चोगड़े आठड़े 48। त्यार पछी चोगड़े आठड़े 48 नी पहला शू आवे? चोगड़े आठड़े 48 नी पहला चोगड़े सातड़े 47। एक वार आपणे अहीं ट्रेस करशुं ने पछी लखवाना छे बोली बोली ने। चोगड़े सातड़े 47, चोगड़े सातड़े 47 एनी पहला शू आवे? चोगड़े छगड़े 46। आपणे अवड़ा अंक लखी छे एटले बेक साइड जावानुं छे। चोगड़े छगड़े 46, हवे चोगड़े छगड़े 46 तो एनी पहला शू आवे? चोगड़े छगड़े 46 नी बेक साइड अवड़ा अंकमां जईए तो चोगड़े छगड़े 46 नी पहला चोगड़े पाचड़े 45, चोगड़े पाचड़े 45, चोगड़े पाचड़े 45 एनी पहला एनी आगळनो अंक बे चोगड़ा 44, बे चोगड़ा 44, बे चोगड़ा 44 एनी आगळनो अंक बे चोगड़ा 44ની આગળનો અંક ચોગડે તગડે 43, ચોગડે તગડે 43, ચોગડે તગડે 43 છે તો એની આગળનો અંક ચોગડે બગડે 42। તો એકવાર અહીંયા ઘૂંટવાના છે અને પછી લખવાના છે ચોગડે બગડે 42, ચોગડે બગડે 42 એની આગળનો અંક છેલ્લો ચોગડે એકડે 41। હવે આપણે આ એક આખું અવળા અંકનું પેજ પૂરું થઈ ગયું છે, તો એકવાર આપણે એને બોલી લેશું કે અવળા અંકમાં પાછળે મીંડે 50 છે, તો પાછળે મીંડે 50ની પહેલાં ચોગડે નવડે 49, ચોગડે આઠડે 48, ચોગડે સાતડે 47, ચોગડે છગડે 46, ચોગડે પાછળે 45, બે ચોગડા 44, ચોગડે તગડે 43, ચોગડે બગડે 42 ને ચોગડે એકડે 41। 50 થી 41 અવળા અંક છે એ આપણે પેજ પૂરું થઈ ગયું છે। હવે પાછળનું પેજ છે, જુઓ એમાં ખૂટતા અંક આપેલા છે। ખૂટતા અંકની લાઈન છે તો આપણે ખૂટતા અંકની લાઈન ભરવાની છે। ચોગડે એકડે 41 આપેલા છે તો આપણે ચોગડે બગડે 42 બાજુમાં લખવાનું, ચોગડે બગડે 42 એની બાજુમાં ચોગડે તગડે 43। પછી એની બાજુમાં શું આવે? ચોગડે તગડે 43 પછી બે ચોગડા 44, પછી બાજુમાં ચોગડે પાછળે 45 આપેલા છે તો એની બાજુમાં ચોગડે પાછળે 45ની બાજુમાં શું આવે? ચોગડે છગડે 46 અને એની બાજુમાં ચોગડે સાતડે 47। હવે એના પછીની લાઈન છે, ખૂટતી લાઈન ભરવાની છે તો ચોગડે પાછળે 45 આપેલા છે જુઓ, તો આપણે એની આગળનો નંબર લખવાનો છે। તો ચોગડે પાછળે 45ની આગળનો નંબર શું આવે યાદ કરો? જોઈ 45ની આગળની સંખ્યા
44, બે ચોગડા 44, બાજુમાં ચોગડે પાંચડે 45, એની બાજુમાં ચોગડે છગડે 46, ચોગડે છગડે 46, પછી ચોગડે સાતડે 47, ચોગડે સાતડે 47, પછી ચોગડે આઠડે 48, ચોગડે આઠડે 48, પછી ચોગડે નવડે 49, ને પાંચડે મીંડે 50. હવે આપણે આ ખૂટતાંકની લાઈન થઈ ગઈ છે પૂરી. એની નીચે આપેલા છે ખૂટતાંક. હવે ખૂટતાંક પણ લખવાના છે, તો એમાં જુઓ બે ચોગડા 44 આપેલા છે, તો આપણે એની આગળનો નંબર અને પાછળનો નંબર લખવાનો છે. તો બે ચોગડા 44 છે તો એની પહેલાં શું આવે વિચારો. જો હવે બે ચોગડા 44 હોય તો તમે આમ પણ લખી શકો કે આગળ 4ની લાઈન છે તો તમે 4 લખી નાખો, અને અહીંયા પાછળ પણ 4 આપેલા છે તો વિચારવાનું કે 4, તો 4ની પહેલાં શું આવે, તો 4ની પહેલાં 3. આ રીતે પણ તમે લખી શકો, ચોગડે તગડે 43, બે ચોગડા 44, વળી 4ની લાઈન છે બરાબર, આગળની લાઈન હોય એ જોવાની 4ની છે તો 4ની લાઈન લખાઈ ગઈ, અને અહીંયા શું છે 4, તો 4 પછી 5. આમ પણ લખી શકો, ચોગડે તગડે 43, બે ચોગડા 44, ને ચોગડે પાછળે 45. ત્યાર પછી ચોગડે પાછળે 45 આપેલા છે અને ચોગડે સાતડે 47 છે, તો આ બેની વચ્ચેનો નંબર લખવાનો છે. તો ચોગડે પાછળે 45 પછી શું આવે, ચોગડે પાછળે 45, ચોગડે છગડે 46. નેક્સ્ટ ચોગડે એકડે 41 છે, ચોગડે એકડે 41ની બાજુમાં શું આવે, ચોગડે બગડે 42. નેક્સ્ટ ચોગડે આઠડે 48, ચોગડે આઠડે 48 પછી ચોગડે નવડે 49, ને પાછળે મીંડે 50. અહીંયા પણ આવી રીતે છે, ચોગડે બે ચોગડા 44, ચોગડે પાછળે 45, એની બાજુનો અંક લખવાનો છે. ચોગડે પાછળે 45 પછી ચોગડે છગડે 46, ચોગડે આઠડે 48, ચોગડે આઠડે 48 પછી ચોગડે નવડે 49, ને પાંચડે મીંડે 50. ત્યાર પછી બે નંબર આપેલા છે, આગળનો નંબર લખવાનો છે. તો ચોગડાની લાઈન છે, ચોગડે સાતડે 47 છે, તો ચોગડે સાતડે 47ની આગળનો નંબર શું છે વિચારો. જોઈ ચોગડે સાતડે 47 પહેલા ચોગડે છગડે 46, ચોગડે છગડે 46, ચોગડે સાતડે 47, ચોગડે આઠડે 48. છેલ્લું ચોગડે બગડે 42, ચોગડે તગડે 43, તો બાજુમાં શું આવશે, બે ચોગડા 44. હવે આપણે પેજ નંબર 34 કમ્પ્લીટ થઈ ગયું છે, એની બાજુનું પેજ છે. એ પેજમાં તમારે આ જે મોતીની માળા છે એમાં કેટલા મોતી છે એ ગણીને લખવાના છે. તો અહીંયા ઉપર એક તો ઉદાહરણ આપેલું જ છે, અને એ પછીનું આપણે જે છે એ ગણશું. તો આ ટોટલ મોતી કેટલા છે બધામાં, 10 છે. આ પણ 10 છે, આ પણ 10 છે, અને આ પણ 10 મોતી છે. તો આ ચારેય 10-10 મોતી ભેગા કરી એટલે 40 તો છે જ આપણી પાસે મોતી. 40 મોતી છે એટલે 40 તો આપણે લખવાના જ છે. ત્યાર પછી આ મોતી ગણવાના છે અને કેટલા છે અહીંયા લખવાના છે. તો આપણે આ મોતી ગણશું, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. આ મોતી ટોટલ કેટલા થયા, 9. તો આપણે અહીંયા 9 લખશું. આ ટોટલ તો 40 આપણી પાસે છે જ, અને આ આપણે ગણ્યા તો 9 થયા. હવે 40 ને 9 કેટલા થાય, તો 40 ને 9 49 થાય. તો આપણે 49 લખવાના. ત્યાર પછી આપણી પાસે પાછા જોઈએ 10 મોતી 10 મોતી 10 મોતી 10 મોતી, એટલે આ તો 40 મોતી છે જ, તો આપણે 40 લખી નાખવાના. પછી અહીંયા આપણે પાછા કાઉન્ટ કરશું, 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. તો અહીંયા 8 મોટી આવી પાછી, તો આપણે બોક્સમાં 8 લખશું બરાબર. હવે 40 ને 8 કેટલા થાય, 48, ચોગડે આઠડે 48. ત્યાર પછી પાછા જો અહીંયા 10 મોતી છે જ, 10 10 10 10, એટલે 40 મોતી. તો 40 તો લખવાના જ છે, અને અહીંયા 1 મોતી આપેલું છે, તો આપણે આ બોક્સમાં 1 મોતી લખવાનું છે. તો 40 ને 1 કેટલા થાય, તો તમે આમ પણ લખી શકો કે ચોગડાની લાઈન છે તો 4 તો આવવાના જ છે, અને અહીંયા જે અંક આવ્યો એ પાછળ લખી નાખો એમ પણ ચાલે, અને 40 ને 1 41 એમ પણ ચાલે.
हवे जो आ चार लाइन मैं करी है अने आ जे बाकीनू जे छे ने ए तमारे होमवर्क में करवानू छे। छ लाइन छे ए तमारे होमवर्क में करवानी छे। अने त्यार पछीनू पेज नंबर 36 छे ए पण एग्जाम में आववानू नथी, पण आ तो आपणे बुक में आपेलू छे ने एटले करवानू छे, बाकी एग्जाम में कंई आववानू ज नथी। तो आपणे पेज नंबर 36 छे ए पण तमारे होमवर्क में करवानू छे। एक आ पेज करवानू छे अने एक अहींया 6 लाइन वाळो पेज। आ बे पेज होमवर्क में अने आपणे आगळनू जे CW करायुं ए बधुं CW तमारे करवानू छे सारा अक्षरे बोली बोलीने